હેલો ફ્રેન્ડ્સ એન્ડ સ્ટુડન્ટ્સ, આજના આ વિડીયો સેશનમાં હું આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરું છું અને ધારું છું તમે બધા સ્વસ્થ અને તંદુરસ્ત હશો। આજના આ વિડીયો સેશનમાં ડીજીટી દ્વારા હાલમાં સીબીટી જે સપ્લિમેન્ટરી એક્ઝામ લેવાવાની હતી તે એક્ઝામ રિલેટેડ આ લેટર તમારી સમક્ષ રજૂ કરવાનો છું। જે લેટરને અહીંયા આગળ આપણે સમજીશું, તો આશા કરું છું તમે વિડીયોને અંત સુધી જોશો અને તેને સમજવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશો। હેલો ફ્રેન્ડ્સ એન્ડ સ્ટુડન્ટ્સ, હાલમાં જે કાલથી એક્ઝામ ચાલુ થઈ રહી છે તે એક્ઝામ રિલેટેડ એક લેટર ડીજીટી દ્વારા જે તે સ્ટેટ ડાયરેક્ટરને મોકલવામાં આવ્યો છે। જે લેટર દરેક I.T.I ને સ્ટેટ ડાયરેક્ટર દ્વારા મોકલવામાં આવેલ છે। તે લેટરની માહિતી તમારે આપી દઉં। ઘણી બધી I.T.I માં હોલ ટિકિટના રિલેટેડ ઇસ્યુ ઊભા થયા છે। તે ઇસ્યુના સંદર્ભમાં I.T.I થી આ લેટર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે। આ લેટરના અંદર તેમને જણાવ્યું છે કે જે 2 વર્ષ 2 years કોર્સના જે ટ્રેડ છે કે જેમાં ફર્સ્ટ યરની એક્ઝામ તાલીમાર્થીઓને આપવાની છે કે જેના અંદર તાલીમાર્થીઓ સપ્લિમેન્ટરી એક્ઝામ તરીકે આપવાના હતા, તે એક્ઝામમાં તે દરેક તાલીમાર્થીઓને ફર્સ્ટ યર એક્ઝામિનેશન માટે માસ પ્રમોશન આપી દીધું છે, એટલે કે તેમને ફર્સ્ટ યરની એક્ઝામ આપવાની રહેતી નથી। આમાં 2018, 2019 અને 2020 એવા એટલે કે 76, 77 અને 78 બેચમાં આવતા દરેક તાલીમાર્થીઓને આ વસ્તુ લાગુ પડશે કે જેના અંદર તેઓએ ફર્સ્ટ યરની સીબીટી એક્ઝામ આપવાની રહેશે નહીં। તેઓ ઈડી અને પ્રેક્ટિકલમાં જો પાસ આઉટ થયેલા હશે તો તેના આધારે તેમને માસ પ્રમોશન આપવામાં આવશે। ડીજીટી દ્વારા આ જે લેટર આવ્યો છે તેમાં નીચે દર્શાવેલ છે કે કાઇન્ડલી ઇન્ફોર્મ ધ ટ્રેની, એવા તાલીમાર્થીઓને જાણ કરવી કે જેમને આ ઇસ્યુ આવ્યો છે, તો તેવા દરેક તાલીમાર્થીઓએ આના ઉપર ધ્યાન આપવું કે 76, 77 અને 78 બેચમાં જો તમે આવતા હોય અને તમારી ફર્સ્ટ યરની સપ્લિમેન્ટરી એક્ઝામ જો થવાની હતી તે એક્ઝામમાં જો તમે બેસવાના હતા તો તેવા દરેક તાલીમાર્થીઓને ઈડી પ્રેક્ટિકલના માર્ક્સના આધારે તેમને સીબીટી એક્ઝામ આપવાની રહેતી નથી। આ જે માસ પ્રમોશન છે તે ફક્ત અને ફક્ત ફર્સ્ટ યરની એક્ઝામ માટે જ આપવામાં આવેલ છે। સેકન્ડ યરની એક્ઝામમાં કોઈને માસ પ્રમોશન મળશે નહીં। ખાલી ફર્સ્ટ યરમાં જે સપ્લિમેન્ટરી તરીકે એક્ઝામ આપવાના હતા તે સપ્લિમેન્ટરી એક્ઝામમાં સીબીટી એક્ઝામમાં માસ પ્રમોશન આપવામાં આવશે અને આ જે માસ પ્રમોશન છે તે ઈડી અને પ્રેક્ટિકલના માર્કના આધારે આપવામાં આવશે, જે નીચે તેમને નિર્દેશન આપેલું છે। તો આશા કરું છું તમારે આ લેટરના અંદર સમજમાં આવી ગયો હશે। જો ન સમજ પડે તમે કોમેન્ટ કરીને પૂછી શકો છો અને આ લેટર તમારે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પીડીએફ થકી મળી રહેશે, તો તમે ત્યાંથી પણ તે ડાઉનલોડ કરી શકો છો। આશા કરું છું વિડીયો થકી તમારી ઇન્ફોર્મેશન મળી ગઈ હશે। નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી સ્વસ્થ રહેજો, તંદુરસ્ત રહેજો। અગર વિડીયો પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા દોસ્ત અને યાર સાથે તેને ખૂબ શેર કરજો અને જો તમારે કોઈ પણ અસમજણ યા ડિફિકલ્ટીઝ હોય તો તમે નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને નોટિફિકેશન મેળવવા માટે ઓલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો। અહીંયા વિડીયોનો અંત કરીએ છીએ। નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો।